નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, માનવ પ્રજનનના આજના લેક્ચરમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગયા લેક્ચરમાં આપણે માદા પ્રજનન તંત્રમાં જે ચોક્કસ હોર્મોનલ કંટ્રોલ હોય છે, એટલે કે જે ચોક્કસ અંતઃસ્રાવની અસર જોવા મળતી હોય છે તેના વિશેની વાત કરેલ હતી. આજે આપણે અંડકોષની રચના એટલે કે તેના બંધારણ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. તો શરૂઆત કરીએ. તો મિત્રો, ખાસ યાદ અપાવી દઉં કે જે અંડકોષ છે તે અંડકોષ જનનની ક્રિયા મારફતે ઉત્પન્ન થઈ છે. આ ક્રિયા આપણે અંડકોષ જનનની ક્રિયાવિધિ અંડપિંડના છેદમાં ભણેલી છે. એ ઉપરાંત એવું પણ યાદ રાખેલું છે કે જ્યારે અંડકોષપાતની ક્રિયા થાય ત્યારે જે દ્વિતીયક પૂર્વ અંડકોષ હોય છે તે મુક્ત થતો હોય છે. બરાબર છે. આ વિકલ્પ માટે બહુ અગત્યનો મુદ્દો છે, ખાસ યાદ રાખો. તો આ જે દ્વિતીયક પૂર્વ અંડકોષ મુક્ત થાય ત્યારબાદ તેનામાં જે ચોક્કસ ફેરફારો થાય છે અને તેની જે રચના બને છે તેની આપણે વાત કરવાની છે. તો અહીં એક રેખાકૃતિ આપેલી છે જેના વિશે અભ્યાસ કરતા જઈએ. તો સૌપ્રથમ અહીં આપણે 3 મુખ્ય સ્તરોની વાત કરવાની થશે. ખાસ યાદ રાખજો, ડિટેલમાં પછી ભણીએ છીએ. પહેલાં ઓવરવ્યૂ જોઈ લઈએ. તો સૌપ્રથમ સૌથી બહાર આવશે કોરોના રેડિયેટા, જે ફોલિકલ સેલ્સ એટલે કે જે પુટિકીય કોષો છે તેની બનેલી રચના છે. કોરોના રેડિયેટા સૌથી બહારના ભાગે આવેલું આવરણ. ત્યારબાદ અંદરના ભાગે આવશે ઝોના પેલ્યુસિડા, જે જેલી જેવું આવરણ હોય છે. અને ત્યારબાદ તેની અંદર આવશે પ્લાઝમા મેમ્બ્રેન એટલે કે કોષરસ સ્તર, જેને આપણે વાઇટેલાઇન મેમ્બ્રેન પણ કહીશું. બરાબર છે. તો આ મુખ્ય 3 આવરણોથી અંડકોષ ઘેરાયેલ હોય છે. ત્યારબાદ અંદર તરફ જોતા જઈએ તો તેની અંદરના ભાગમાં આ કોષરસ સાઇટોપ્લાઝમ આપેલ છે. તેની અંદર આ આખું મેઇન ગોળાકાર જે રચના છે તે ન્યુક્લિયસ એટલે કોષ કેન્દ્ર છે. અને તેની અંદરના ભાગે રંગસૂત્ર દ્રવ્ય અને ન્યુક્લિયોલસ એટલે કે કોષ કેન્દ્રિકા આપેલી છે. મિત્રો, આ તો ઓવરવ્યૂ છે, પરંતુ આપણે ડિટેલ સમજવાની છે એટલા માટે કારણ કે આ ટોપિક તમારી ટેક્સ્ટબુકમાં આપેલ નથી, પરંતુ નીટ માટે બહુ અગત્યનો છે, માટે આપણે ડિટેલમાં સમજશું. તો જ્યારે આ અંડકોષની વાત કરતા હોઈએ ત્યારે ખાસ યાદ રાખવાનું કે તેના દરેકે દરેક ઘટકોની સંપૂર્ણ માહિતી તમારી પાસે હોવી જોઈએ. બહારથી શરૂ કરતા જઈએ તો સૌથી બહારનું સ્તર છે કોરોના રેડિયેટા. હમણાં જ વાત કરી, તે પુટિકીય કોષોનું બનેલું હોય છે. ડિટેલ જોતા જઈએ તો તે અંદરના સ્તરને પ્રોટેક્ટ કરવાનું કામ કરે છે. એ ઉપરાંત અંડકોષને એક કરતાં વધારે શુક્રકોષોથી ફલિત થતાં અટકાવવાનું કાર્ય પણ કરે છે. કારણ કે ઘણી વખત એવું બનતું હોય છે કે પોલિસ્પર્મીની શક્યતાઓ રહેતી હોય છે. પોલિસ્પર્મી એટલે ખાસ યાદ રાખજો મિત્રો કે જ્યારે એક કરતાં વધારે શુક્રકોષો દ્વારા અંડકોષનું ફલન થાય તો તેને પોલિસ્પર્મી કહેવામાં આવે, અને જે અયોગ્ય રચના ઉત્પન્ન કરશે. માટે પોલિસ્પર્મી અટકાવવું જરૂરી છે, અને તેને અટકાવવાનું મુખ્ય કામ બહારનું આવરણ એટલે કે જે કોરોના રેડિયેટા છે તેના દ્વારા કરવામાં આવે છે. ક્લિયર? ત્યારબાદ અંદર તરફ જોતા જઈએ તો અંદરનું જે બીજું આવરણ છે તે છે ઝોના પેલ્યુસિડા, જેને જેલી પટલ તરીકે પણ ઓળખાવવામાં આવે છે. કારણ કે જે પુટિકીય કોષો છે, જે બહારની તરફ આવેલા કોરોના રેડિયેટાના કોષો છે, તેના મારફતે જેલી જેવા ઘટકનો સ્ત્રાવ થતો હોય છે, અને તેના મારફતે આ અંદરનું જેલી આવરણ એટલે કે ઝોના પેલ્યુસિડા રચાતું હોય છે, અને જે મોટા ભાગે ગ્લાયકોપ્રોટીન ધરાવે છે. મિત્રો, ખાસ યાદ રાખજો, ઘણી વખત વિકલ્પમાં પ્રશ્ન પૂછી શકે કે ઝોના પેલ્યુસિડાની રચના અથવા તો બંધારણ શેનું હોય છે, તો તે આવશે ગ્લાયકોપ્રોટીન, અને તે અંદરના જેટલા ઘટકો છે તેનું રક્ષણ કરવાનું કાર્ય કરે છે. અને આ રક્ષણ ક્યાં સુધી કરે છે? તો કે જ્યાં સુધી શુક્રકોષો દ્વારા ફલન સમયે શુક્રાગ્રમાંથી ચોક્કસ સ્ત્રાવ ન થાય. આપણે યાદ છે હાઇલ્યુરોનિડેઝ ઉત્સેચકની વાત કરેલ છે. બરાબર છે. તો આ હાઇલ્યુરોનિડેઝ ઉત્સેચક છે તેની હાજરી થશે ત્યારે જ આ ઝોના પેલ્યુસિડા છે તેને અંદર તરફ જવા માટેની પરવાનગી આપશે, અને ખાસ પહેલાંની જેમ જ પોલિસ્પર્મીને અટકાવવાનું કાર્ય કરશે. ક્લિયર? આગળ વાત કરતા જઈએ તો ત્યારબાદ જે અંદરનું આવરણ છે એ આવરણને આપણે કહીશું કોષરસ સ્તર અથવા તો પ્લાઝમા મેમ્બ્રેન. જે વાઇટેલિન મેમ્બ્રેન છે અથવા તો વાઇટેલિન પટલ છે એમ કહી શકાય. આ જે વાઇટેલિન પટલ છે તેને પ્રાથમિક અંડક પટલ તરીકે પણ ઓળખવામાં આવે છે. એટલે અંદરથી વાત કરતા જઈએ તો પ્રાથમિક અંડક પટલ એટલે કોષરસ સ્તર, અને દ્વિતીયક અંડક પટલની વાત કરીએ તો તેમાં ઝોના પેલ્યુસિડા અને કોરોના રેડિયેટાનો સમાવેશ કરી શકાય.
આમ તો તેની બહાર પણ એક તૃતીયક પટલ જોવા મળતું હોય છે, પરંતુ તે જે જોવા મળે છે એકચ્યુઅલી તે અંડકોષનો ભાગ નથી. તે ગર્ભાશય અને અંડવાહિની મારફતે ચોક્કસ સ્ત્રાવ થતો હોય છે અને સ્ત્રાવ દ્વારા તે ઘેરાતું હોય છે, માટે તેને તૃતીયક પટલ કહેવામાં આવતું હોય છે. બરાબર છે. ટૂંકમાં અંડકોષની ફરતે જે પ્રાથમિક પટલ આવેલું છે તે વાઇટેલિન પટલ, કોષરસ્તર, દ્વિતીયક પટલ છે તેમાં ઝોના પેલ્યુસિડા અને કોરોના રેડિયેટા, અને તૃતીયક પટલ છે તેમાં ગર્ભાશય અને અંડવાહિનીના કોષો દ્વારા જે સ્ત્રવિત ઘટકો છે તેનું બનેલું આવરણ હોય છે. ક્લિયર? આ મિત્રો વિકલ્પ માટે યાદ રાખવું. આગળ વાત કરતા હતા આપણે વાઇટેલિન પટલની, તો આ પટલને અંડકના સ્ત્રાવ દ્વારા જ બનાવવામાં આવતું હોય છે. એટલે કે અંડક જે છે એ પોતે ચોક્કસ ઘટકોનો સ્ત્રાવ કરશે અને પોતાની ફરતે આ વાઇટેલિન પટલ બનાવતું હોય છે, એટલે કે કોષરસ્તર બનાવતું હોય છે. બરાબર છે. તેની અંદરની વાત કરીએ તો તેની અંદર હશે સાઇટોપ્લાઝમ. સાઇટોપ્લાઝમ એટલે કોષરસ. તો આ જે કોષરસ છે તેને આપણે ઉપ્લાઝમ તરીકે પણ ઓળખીએ છીએ, કારણ કે જે ઉ સાઇટ છે, જે અંડકોષ છે તેનો કોષરસ છે, માટે તેને ઉપ્લાઝમ તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યારબાદ મુખ્ય ઘટક એટલે કે તેનું કોષ કેન્દ્ર એટલે કે ન્યુક્લિયસ. મોટાભાગે એવું ધ્યાનમાં આવ્યું છે કે તેનું કોષ કેન્દ્ર એક સાઈડ રહેલું હોય છે, એક્ઝેક્ટ વચ્ચે નથી હોતું, એક તરફ રહેલું હોય છે, એટલા માટે તેને એક્સેન્ટ્રિક કહેવામાં આવે છે. એક્સેન્ટ્રિક એટલે એક તરફ રહેલું કોષ કેન્દ્ર. બરાબર છે. જેને જર્મિનલ વેસાયકલ તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે ત્યાંથી જ જનન કોષો છે તેની માહિતીની આદાન પ્રદાન થવાની હોય છે, અને તે તરફ જે ભાગ રહેલો છે અથવા તો જે ધ્રુવ ભાગ રહેલો છે તેને કહીશું એનિમલ પોલ. એનિમલ પોલ મિત્રો એટલા માટે કહી શકાય કે ત્યાં ફર્સ્ટ પોલર બોડી એટલે કે પ્રાથમિક ધ્રુવકાયનું નિર્માણ થતું હોય છે અને ત્યાંથી જ મુક્ત થતો હોય છે. મિત્રો ખાસ યાદ રાખજો, એનિમલ પોલ પાસેથી જે પ્રાથમિક ધ્રુવકાય છે તે મુક્ત થતો હોય છે, અને શક્યતા એવી પણ રહે છે કે ત્યાંથી જ શુક્રકોષ છે તે એન્ટર થશે. મોટાભાગની શક્યતા એ પ્રકારની હોય છે. અને આ એનિમલ પોલની એક્ઝેક્ટ સામે વેજીટલ પોલ પણ હોય છે. બરાબર છે. અને આ બંને પોલની હાજરીને કારણે જ જે અંડકોષ છે તેની ધ્રુવીયતા નક્કી થતી હોય છે, એટલે કે તે એક ચોક્કસ એક ધરી ઉપર રહેલો હોય છે, અને આ ધરી જે છે ત્યાંથી જ તેનું પ્રથમ કોષ વિભાજન થાય. એટલે કે ફલન ક્રિયા બાદ જે પ્રથમ કોષ વિભાજન થશે તે આ ધરીએથી થશે. ક્લિયર? અને મિત્રો એક બીજી વસ્તુ પણ ખાસ યાદ રાખવાની કે અંડકોષ છે તેનો આકાર ગોળાકાર હોય અને આશરે 0.1 mmની સાઇઝ ધરાવતું હોય છે. બરાબર છે. અને આ તમે ઓરિજિનલ અંડકોષ જોઈ શકો છો, જેની સાઇઝ તમને આઈડિયા આવી શકે એટલા માટે આ ઇમેજ આપેલ છે. બરાબર છે. વધારામાં આપણે એ પણ યાદ રાખવાનું છે કે જે કોષ કેન્દ્ર છે એ કોષ કેન્દ્ર કેવું હોય છે? હેપ્લોઇડ હોય છે. હેપ્લોઇડ એટલે એકકીય હશે, કારણ કે જ્યારે શુક્રકોષ જે પણ એકકીય હોય એ આવશે, તેનું ફલન થશે અને તેને કારણે તે દ્વિકીય બનશે, એટલે કે ફલિતાંડની રચના થશે. બરાબર છે. વધારામાં બીજા અમુક ઘટકોની વાત કરીએ તો સૌપ્રથમ માઇટોકોન્ડ્રિયા એટલે કણાભસૂત્રની વાત કરીએ તો કણાભસૂત્ર છે એ પણ અંડકોષમાં હોય છે, જે વિખરાયેલી અવસ્થામાં હોય છે. મિત્રો ખાસ યાદ રાખજો, શુક્રકોષની રચનામાં આપણે વાત કરી હતી કે જેમાં માઇટોકોન્ડ્રિયા એટલે કણાભસૂત્ર છે તે મધ્ય ભાગમાં રહેલું હોય છે અને જે સર્પાકારે ગોઠવાતું હોય છે. બરાબર છે. જ્યારે અંડકોષની અંદર જે કણાભસૂત્ર હોય છે તે વિખરાયેલી અવસ્થામાં કોષરસમાં જોવા મળતું હોય છે. બરાબર છે. આગળ વાત કરીએ તો ખાસ કોર્ટિકલ ગ્રેન્યુલ પણ સમજવાનું થાય. આ ગ્રેન્યુલ્સ છે એ ચોક્કસ કાર્ય કરતા હોય છે, જે એન્ઝાઇમ્સ એટલે કે ચોક્કસ પ્રકારના ઉત્સેચકોનો સ્ત્રાવ કરતો હોય છે. આ એન્ઝાઇમ્સનું એક ચોક્કસ કાર્ય છે. જ્યારે એક શુક્રકોષ દ્વારા ફલન ક્રિયા થાય એટલે કે શુક્રકોષ એક વખત પોતે એન્ટર થઈ જશે, ત્યારબાદ આ ગ્રેન્યુલ્સ છે તે એવા એન્ઝાઇમ્સ ઉત્પન્ન કરશે કે જે ઝોના પેલ્યુસિડાને ઠીક બનાવી દેશે, એટલે કે કઠણ આવરણ બનાવી દેશે, જેને કારણે પોલિસ્પર્મી અટકશે. બરાબર છે. ટૂંકમાં અંડકોષની અંદર જેટલા ઘટકો છે એ દરેકે દરેક ઘટકો કોઈ ચોક્કસ કાર્ય કરવા માટે જવાબદાર હોય છે. તો અહીં મિત્રો આપણે જે બે ડાયાગ્રામનો અભ્યાસ કર્યો, આ બંને ડાયાગ્રામમાંથી કોઈ એક ડાયાગ્રામ તમે દોરશો તો ચાલશે, પરંતુ ખાસ યાદ રાખવું ટેક્સ્ટબુકમાં પ્રશ્ન આપેલ નથી,
છતાં પણ લખવાનો છે, કારણ કે નીટની તૈયારી આપણે સાથે સાથે કરતા જઈએ છીએ, જેને કારણે છેલ્લે જ્યારે એક આખા ચેપ્ટરનું રિવિઝન કરો તો તમારે સ્ટેટ બોર્ડની એક્ઝામ ઉપરાંત નીટ અને ગુજકેટની સાથે તૈયારી થઈ જાય. બરાબર છે. તો આજનો પ્રશ્ન લખી લઈએ. અંડકોષની રચના અથવા એમ કહી શકીએ કે તેનું બંધારણ આકૃતિ સહ સમજાવો. તો મિત્રો આજ પૂરતું આટલું જ રાખીએ છીએ. વાંચતા રહેજો, તૈયારી કરજો. જય હિન્દ.